Then our next topic is the bill of exchange. First of all, definition. Under section 5 of the Negotiable Instrument Act defines bill of exchange as follow. A bill of exchange is an instrument in writing containing an unconditional order signed by the maker and directing a certain person to pay certain sum of money only to or to the order of that certain person or to the bearer of the instrument. હવે શું કહે છે કે બિલ ઓફ એક્સચેન્જ જે છે બિલ ઓફ એક્સચેન્જ અંડર સેક્શન 5 ની અંદર ડિફાઇન કરેલું છે. બિલ ઓફ એક્સચેન્જ ઇઝ અ રિટર્ન ડોક્યુમેન્ટ. તો એ પણ રિટર્ન ડોક્યુમેન્ટ છે લાઈક એઝ અ પ્રોમિસરી નોટ. અનકન્ડિશનલ ઓર્ડર. પ્રોમિસરી નોટ શું કહે છે તો કે અનકન્ડિશનલ પ્રોમિસ છે કે હું પ્રોમિસરી નોટ ઇસ્યુ કરું છું એટ દેટ ટાઈમ આઈ એમ પ્રોમિસ ટુ પે, મતલબ હું પેમેન્ટ કરવા માટેનું પ્રોમિસ આપું છું. બટ હિયર અનકન્ડિશનલ ઓર્ડર મતલબ કે આપણે બીજા કોઈને ઓર્ડર આપીએ છીએ. માની લો કે મારે કોઈની પાસેથી પૈસા હવે લેવાના હોય તો હું બિલ ઓફ એક્સચેન્જ બનાવું છું કે તારે મને આટલા પૈસા આપવા જ પડશે. સો ઇટ્સ નોટ અ રિક્વેસ્ટ. તો હું રિક્વેસ્ટ નથી કરતો, ઇટ્સ અનકન્ડિશનલ ઓર્ડર. આઈ ઓર્ડર ટુ રિસીવ મતલબ કે મારે આઈ ઓર્ડર ટુ પે મતલબ કે હું વ્યક્તિને ઓર્ડર કરું છું કે તારે મને આટલા પૈસા આપવા પડશે. સાઇન બાય ધ મેકર મતલબ કે હું પણ સાઇન કરું છું અને સામેવાળી વ્યક્તિ એને એક્સેપ્ટ કરશે અને એ પણ સાઇન કરશે કે યસ આઈ એક્સેપ્ટ ટુ પે 1000 રૂપીઝ ટુ યુ એઝ ઓન 1st એપ્રિલ, કે હું પણ એને એક્સેપ્ટ કરું છું કે મારે તને આપવાના થાય છે. ડિરેક્ટિંગ અ સર્ટેન પર્સન ટુ પે સર્ટેન સમ ઓફ મની મતલબ કે હું કોઈને અમાઉન્ટ આપવા માટેનું ઓર્ડર કરું છું કે તારે મને આપવા પડશે. સો દેટ્સ નોન એઝ અ બિલ ઓફ એક્સચેન્જ. ઇટ મે બી અ બેરર ઓફ ઇન્સ્ટ્રુમેન્ટ મતલબ કે એ વ્યક્તિ પણ આપી શકે. બેરર મતલબ કે વિચ ઇઝ ટ્રાન્સફરેબલ ફ્રીલી ફ્રોમ વન પર્સન ટુ અનધર પર્સન, તો એ કોઈ બીજાને ટ્રાન્સફર કરીને બીજા વ્યક્તિ પાસેથી પણ મને પૈસા મળી શકે. બટ બિલ ઓફ એક્સચેન્જ મતલબ જે એને બનાવે છે એ સામેવાળા વ્યક્તિને ઓર્ડર કરે છે કે ચાલ એની અંદર સાઇન કર, તારે મને આટલા પૈસા આપવા પડશે. દેટ્સ નોન એઝ અ બિલ ઓફ એક્સચેન્જ. ઇલ્યુસ્ટ્રેશન તમે રીડ કરી લેજો, મેં ઓલરેડી એકવાર આપી દઉં. અહીંયા આપેલું છે સ્પેસિમેન ઓફ બિલ ઓફ એક્સચેન્જ, કે બિલ ઓફ એક્સચેન્જ હોય કઈ રીતનું. તો સેમ ડેટ, પ્લેસ, અમાઉન્ટ અને 5 months after the date pay Tarun to his order the sum rupees 10,000 only value receive. તો કોઈ એક પર્સન જે છે અહીંયા તરુણ જે છે શું કરે છે ઓર્ડર આપે છે 10,000 રૂપીસ પેડ કરવા માટેનો 5 month લેટર મતલબ કે આફ્ટર 5 month 5 મહિના પછી ટુ સમીર જે છે એને એક્સેપ્ટ કરશે. તો સમીરે તરુણને પૈસા આપવાના થાય. અહીંયા બિલ ઓફ એક્સચેન્જ બનાવે છે કોણ તો કે તરુણ. તો તરુણને પૈસા લેવાના હોય. એ ઓર્ડર કરે છે કોને તો કે સમીરને. તો સમીરને પૈસા આપવા પડશે. તો સમીર એને રીડ કરશે કે યસ આઈ એમ લાયબલ ટુ પે 10,000 ટુ યુ આફ્ટર 5 month 5 મહિના પછી. અને એને એક્સેપ્ટ કરીને અહીંયા શું કરશે એ લોકો સાઇન કરશે કે યસ આઈ એગ્રી ટુ પે, હું એગ્રી થાઉં છું કે મારે આટલા પૈસા પેડ કરવાના થશે. પાર્ટી ટુ બિલ ઓફ એક્સચેન્જ કે કેટલી પાર્ટી હોય તો ફર્સ્ટ ઓફ ઓલ દેર આર 3 પાર્ટીસ ઇન્વોલ્વ ઇન અ બિલ ઓફ એક્સચેન્જ, કે જનરલી ત્યાં 3 પાર્ટી હોઈ શકે. તો ફર્સ્ટમાં છે એ છે ડ્રોવર કે જે બિલ ઓફ એક્સચેન્જ બનાવે છે. ધ પર્સન હુ મેક ધ ઓર્ડર ફોર મેકિંગ પેમેન્ટ ઇન ધ અબોવ સ્પેસિમેન રાજીવ ઇઝ ધ ડ્રોવર. અહીંયા આપેલું છે જો રાજીવનું એક્ઝામ્પલ, અહીંયા આપેલું છે રાજીવનું નામ. તો રાજીવ ઇઝ અ ડ્રોવર કે રાજીવ બનાવે છે કે ભાઈ હું ઓર્ડર આપું છું કે તારે મને પૈસા આપવા પડશે. તો ડ્રોઈ ધ પર્સન ટુ whom ધ ઓર્ડર ટુ પે ઇઝ મેડ, મતલબ તમે જેના ઉપર ઓર્ડર કરો છો that person is known as a debtors or ડ્રોઈ. અહીંયા સમીર બીકોઝ સમીરને એટલા પૈસા આપવાના થાય છે. અહીંયા એવું પણ હોઈ શકે કે ડ્રોવર અને જે પણ પર્સન બિલ ઓફ એક્સચેન્જ લખે છે દેટ પર્સન મે બી સેમ, એ પણ સેમ હોઈ શકે. તો અહીંયા તરુણને પૈસા લેવાના થતા હોય તો તરુણ પણ ડ્રોવર હોઈ શકે. તરુણ જે છે એ સમીરને આખીએ છે કે તારે મને પૈસા આપવાના થશે. સો યર સમીર ઇઝ અ ડ્રોઈ. પેઈ મતલબ કે જેને લાસ્ટમાં પેમેન્ટ મળે છે, જે લાસ્ટમાં પેમેન્ટ લેશે. ધ પર્સન ટુ whom ધ પેમેન્ટ ઇઝ ટુ બી મેડ ઇન ધીસ કેસ ઇટ્સ તરુણ. તો અહીંયા રાજીવ જે છે બિલ ઓફ એક્સચેન્જ લખે છે અને એવું કહે છે કે ભાઈ સમીર તારે 10,000 રૂપીસ આફ્ટર 5 month તરુણને આપી દેવાના રહેશે. મારા વતી તું તરુણને પેમેન્ટ કરી દેજે. તો 2 પાર્ટી પણ હોઈ શકે, 3 પાર્ટી પણ હોઈ શકે. 2 પાર્ટીમાં એવું બને કે હું ખુદ બિલ ઓફ એક્સચેન્જ લખું બીજા ઉપર કે તારે મને આપવાના. તો ડ્રોવર પણ હું છું, સામેવાળી વ્યક્તિ ડ્રોઈ છે અને ડ્રોવર હું છું અને પેઈ પણ હું જ થાવ બીકોઝ પૈસા પણ મને જ મળશે. તો કહી શકે કે ભાઈ ડ્રોવર અને પેઈ મે બી સેમ પર્સન, કે એ 2 વ્યક્તિ સેમ હોઈ શકે. અને 3 વ્યક્તિ પણ હોઈ શકે કે હું કોઈને એમ કહું કે તારે મને 10,000 રૂપીસ મને નહીં આપવાના પણ કોઈ બીજા વ્યક્તિને મારા વાથી આપી દેજે, ફોર એક્ઝામ્પલ તરુણને. તો ડ્રોવર અલગ છે, ડ્રોઈ અલગ છે અને પેઈ અલગ હોઈ શકે.
કે છે the drawer can also draw a bill of exchange in his own name, thereby he himself become the pay. મતલબ કે મેં જેમ કીધું એ જ કીધું એ લોકોએ કે મે બી ઇટ મે બી પોસિબલ કે ડ્રોવર અને પે સેમ હોઈ શકે. In a bill of exchange where a time period is mentioned, just like the above specimen is called as time bill. કે આને time bill પણ કહેવાશે કે after 5 months you are liable to pay certain amount to money. મતલબ કે તારે 5 મહિના પછી amount આપવાની થશે તો એને time bill પણ કહી શકાય. But a bill may be made payable on demand also. This is called as a ડિમાન્ડ બિલ કે જ્યારે આ બિલ માટેની કોઈ ડિમાન્ડ કરે છે કે યસ તું મને બિલ ઓફ એક્સચેન્જ આપ એટ ધેટ ટાઈમ એને ડિમાન્ડ બિલ પણ કહી શકાય. તો ડિમાન્ડ બિલ કયો, ટાઈમ બિલ કયો, બિલ ઓફ એક્સચેન્જ પણ કહી શકો. Essential of a bill of exchange કે bill of exchange કોને કહેવાય? તો ફર્સ્ટ ઓફ ઓલ ઇટ મસ્ટ બી ઇન રાઇટિંગ, મતલબ કે bill of exchange લખેલો હોવો જોઈએ. ઓરલી એની ટાઈપ ઓફ bill of exchange is not a valid. It must contain an order to pay. This is not a request. A mere request to pay on account will not amount to an order. મતલબ કે હું એમ કહું કે તારે મને આટલા પૈસા આપવાના છે, હું જસ્ટ રિક્વેસ્ટ કરું છું, સો this is not a bill of exchange. તો એને bill of exchange નહીં કહી શકાય. It's one type of order. હું ઓર્ડર કરું છું કે you are liable to pay certain sum or amount of money to me. તારે મને આપવા જ પડશે. The order to pay must be unconditional, as I say earlier, without any condition, without any contingent event. You are liable to pay amount to me. The drawer, drawee and pay must be certain. મતલબ કે ડ્રોવર કોણ છે? તો કે રાજીવ. ડ્રોઈ કોણ છે? તો કે સમીર. એન્ડ પે કોણ છે? તો કે જેને પૈસા મળવાના છે તરુણ. The person must be certain. તો ત્રણેય વ્યક્તિના એની અંદર નામ લખેલા કમ્પલસરી હોવા જોઈએ, સર્ટેન હોવા જોઈએ. કોકને આપવાના એવું ચાલશે નહીં. The bill cannot be drawn on two or more drawee but may be made payable in alternative to one or two or more pay. મતલબ કે કોઈ એક જ વ્યક્તિ ઉપર બિલ ઓફ એક્સચેન્જ લખી શકાય, એક કરતાં વધારે નહીં ચાલે, પણ હા આપનાર વ્યક્તિ એક કરતાં વધારે હોઈ શકે. The sum payable must be certain, કે કાંઈક આપવો પડશે એવું પણ નહીં ચાલે. 10,000 અમાઉન્ટ ફિક્સ હોવી જોઈએ. The bill must contain in order to pay money only, કે તારે મને એના મનીના બદલામાં મની જેવી કોઈ વસ્તુ આપવી પડશે, ડોલર આપવા પડશે, યુરો આપવા પડશે, તો બિલ ઓફ એક્સચેન્જ વેલિડ નહીં થાય. બિલ ઓફ એક્સચેન્જ મસ્ટ સર્ટેન અમાઉન્ટ ઓફ મની, ઇન્ડિયન રૂપીઝ ઓનલી વેલિડ. ઇટ મસ્ટ કમ્પ્લાય વિથ ધ ફોર્માલિટીઝ એઝ લીગલ રિગાર્ડ ડેટ, કન્સિડરેશન, સ્ટેમ્પ્સ એટસેટ્રા. તો એની જે પણ લીગલ ફોર્માલિટીઝ છે એ ફોલો કરવી પડશે, સ્ટેમ્પ લગાડવો પડશે, સાઇન કરવી પડશે, ડેટ લખવી પડશે. લીગલ ફોર્માલિટીઝ ઇઝ કમ્પલસરી. નેક્સ્ટમાં કહે છે લોકો ડિફરન્સ બિટવીન બિલ ઓફ એક્સચેન્જ એન્ડ પ્રોમિસરી નોટ. કે એઝ આઈ સે અર્લિયર કે પ્રોમિસરી નોટ હોય અને બિલ ઓફ એક્સચેન્જ હોય, તો બંને વચ્ચેનો ડિફરન્સ શું છે? તો કહે છે નંબર ઓફ પાર્ટી. તો બિલ ઓફ એક્સચેન્જમાં જનરલી ધેર આર 3 પાર્ટી, ડ્રોવર, ડ્રોઈ અને પે. જનરલી 2 પણ હોઈ શકે, 3 પણ હોઈ શકે. ડ્રોવર, ડ્રોઈ અને પે. ઉપર એક્ઝામ્પલ આપેલું છે એમાં રાજીવ, સમીર અને તરુણ. અને પ્રોમિસરી નોટમાં ધેર આર ઓનલી 2 પાર્ટી, મેકર અને પે. કે એક મેકર છે કે જે પ્રોમિસ કરે છે કે હું પૈસા આપીશ, અને સામેવાળો વ્યક્તિ જેને રાખે છે પોતાની પાસે, હોલ્ડર છે, that person known as a pay. પ્રોમિસ ઓર ઓર્ડર. ઇટ કન્ટેન્સ એન અનકન્ડિશનલ ઓર્ડર. બિલ ઓફ એક્સચેન્જમાં શું કહે છે કે ઓર્ડર છે કે તારે મને પૈસા આપવા જ પડશે. યુ આર લાયબલ ટુ પે દેટ સર્ટેન અમાઉન્ટ ઓફ મની. ઇટ્સ અ ઓર્ડર. અને સેકન્ડમાં ઇટ્સ પ્રોમિસ. ઇટ કન્ટેન્સ એન અનકન્ડિશનલ પ્રોમિસ ગિવન બાય ડેટર્સ ટુ એ ક્રેડિટર્સ. કે જેને પૈસા આપવાના છે ને, મારે માની લો કે પૈસા આપવાના છે, તો હું પ્રોમિસ કરું છું સામેવાળા પર્સનને કે મારે આટલા પૈસા આપવાના થાય છે. સો ઇટ્સ અ પ્રોમિસ, બટ હિયર ઇટ્સ અ ઓર્ડર. નેચર ઓફ લાયબિલિટીમાં શું કહે છે? ધ લાયબિલિટી ઓફ ડ્રોવર ઇઝ સેકન્ડરી એન્ડ કન્ડિશનલ. ડ્રોવરની લાયબિલિટી અહીંયા સેકન્ડરી છે એવું કહે છે. સેકન્ડરી અને કન્ડિશનલ શું કહે છે? તો કે હું બિલ ઓફ એક્સચેન્જ બનાવું, સામેવાળો વ્યક્તિ એને એક્સેપ્ટ કરે, તો જનરલી સામેવાળો વ્યક્તિ મને પૈસા આપશે. માની લો કે આવું એણે બિલ ઓફ એક્સચેન્જ એન્ડોર્સમેન્ટ કરીને કોઈ બીજા વ્યક્તિને આપી દીધું, તો જેની પાસે બિલ ઓફ એક્સચેન્જ છે એ વ્યક્તિ મને પૈસા આપશે. તો એન્ડોર્સમેન્ટ પોસિબલ થાય છે. અને અહીંયા કહે છે કે લાયબિલિટી ઓફ ધ મેકર ઇઝ પ્રાઇમરી એન્ડ એબ્સોલ્યુટ. કે જેણે પ્રોમિસરી નોટ આપેલી છે એ જ વ્યક્તિ લાયબલ છે કે એ જ પેમેન્ટ કરશે. ફોર એક્ઝામ્પલ, હું કોઈને પ્રોમિસરી નોટ આપું છું, એટ ધેટ ટાઈમ ઓનલી એન્ડ ઓનલી આઈ એમ લાયબલ ટુ પે ધેટ અમાઉન્ટ. કે હું જ લાયબલ છું. અને અહીંયા તો કોઈ પણ જે પણ ડ્રોવર છે, કોઈ પણ વ્યક્તિ એ પૈસા આપી શકે જેની પાસે પ્રોમિસરી, જેની પાસે બિલ ઓફ એક્સચેન્જ છે, ધેટ પર્સન ઇઝ અ લાયબલ પર્સન. એક્સેપ્ટન્સ. ઇટ રિક્વાયર્સ એન એક્સેપ્ટન્સ ટુ બીકમ અ વેલ્યુએબલ ઇન્સ્ટ્રુમેન્ટ. કે પ્રોમિસરી નોટમાં તો એક્સેપ્ટન્સ કે એવું કંઈ હોતું નથી, બટ બિલ ઓફ એક્સચેન્જમાં એક્સેપ્ટન્સ જરૂરી છે. કે હું બિલ ઓફ એક્સચેન્જ લખું તો હું ડ્રોવર છું, હું બિલ ઓફ એક્સચેન્જ બનાવું છું.
સામેવાળો વ્યક્તિ એને એક્સેપ્ટ કરશે તો જ બિલ ઓફ એક્સચેન્જ વેલિડ કન્સિડર થાય. સો એક્સેપ્ટન્સ ઇઝ કમ્પલસરી ઇન કેસ ઓફ bill of exchange, but in case of promissory note it does not require any acceptance since it's a valuable instrument right before the beginning. કે હું જ પ્રોમિસ આપું છું તો મેં જ પ્રોમિસ આપેલું છે કે મારે આટલા પૈસા આપવાના છે, તો સામેવાળા વ્યક્તિને એને એક્સેપ્ટ કરવાની કોઈ રિક્વાયરમેન્ટ નથી. તો એક્સેપ્ટન્સ ઇઝ નોટ નેસેસરી ઇન કેસ ઓફ પ્રોમિસરી નોટ, બટ ઇટ્સ અ ક્વાઇટ રિક્વાયરમેન્ટ ઇન અ બિલ ઓફ એક્સચેન્જ. Shared identity of a payer and pay. The drawer and pay may be a same person. મતલબ કે ડ્રોવર જે છે અને પેઈ જે છે કે જેને લાસ્ટમાં અમાઉન્ટ મળશે એ બે વ્યક્તિ સેમ હોઈ શકે. ધ મેકર એન્ડ પે કે નોટ બી ધ સેમ પર્સન એટ એની કોસ્ટ. મતલબ કે હું પ્રોમિસરી નોટ બનાવું છું તો મારે પૈસા આપવાના છે, હું ડ્રોવર છું અને સામેવાળા વ્યક્તિને જ આપવાના છે, મતલબ કે એ જ પે છે. અમે બે વ્યક્તિ ક્યારે સેમ ન હોઈ શકે. મતલબ કે હું પોતે જ પોતાને જ પ્રોમિસ કરું કે મારે જ ખુદને પૈસા આપવાના છે, એવું તો પોસિબલ ન થાય. તો મતલબ કે મેકર અને પે મસ્ટ બી અ ડિફરન્ટ પર્સન, કે બે વ્યક્તિ ડિફરન્ટ જ હોય પ્રોમિસરી નોટમાં. બટ અહીંયા બિલ ઓફ એક્સચેન્જમાં દેટ પર્સન મે બી સેમ, કે હું જ બિલ ઓફ એક્સચેન્જ લખું, સામેવાળો એક્સેપ્ટ કરે અને મને પૈસા આપે, મતલબ હું પે છું અને ડ્રોવર પણ છું, તો મે બી અમે બે વ્યક્તિ સેમ હોઈ શકીએ. Payable to bearer. It can be payable to bearer. It cannot be drawn as payable to bearer on demand. એ બેરર છે, મતલબ કે કોઈ એક સર્ટેન પીરિયડ ઓફ ટાઈમમાં એબ્સોલ્યુટ એમ્પ્લોયનું પેમેન્ટ કરવું જ પડશે જેની પાસે અમાઉન્ટ છે એને. ઇટ કેન નોટ બી પેએબલ ટુ બેરર, મતલબ કે જેને પ્રોમિસરી નોટ આપેલી છે, જે પ્રોમિસ આપે છે એ એબ્સોલ્યુટ પર્સન છે અને એને જ પેમેન્ટ કરવું પડશે. પ્રોટેસ્ટ ફોર ડિસઓનરિંગ. ઇટ રિક્વાયર્સ ધ પ્રોટેસ્ટિંગ ફોર ડિસઓનરિંગ. માની લો કે બિલ ઓફ એક્સચેન્જ તમને કોઈ આપેલું છે અને એવું બિલ ઓફ એક્સચેન્જ જો ડિસઓનર થઈ જાય, મતલબ કે બાઉન્સ થઈ જાય, ઇન ધેટ કેસ કે એને પ્રોટેસ્ટ કરાવવું પડશે. એની ઉપર સ્ટેમ્પ, સાઇન, સિક્કા અને લીગલ ફોર્માલિટીઝ રજિસ્ટ્રેશન કરાવવું કમ્પલસરી છે. બટ પ્રોમિસરી નોટમાં ઇટ ડઝ નોટ રિક્વાયર એની પ્રોટેસ્ટિંગ, કે એવું સ્ટેમ્પ, સાઇનિંગ અને પ્રોસેસિંગ ફી પેડ કરવી કે લીગલ ફોર્માલિટીઝ કમ્પલસરી નથી. Notice of dishonor. Notice of dishonor must be given to all person, including liable party also. And here, such notice is not required to be given to the maker. કે માની લો કે બિલ ઓફ એક્સચેન્જ તમને કોઈ આપેલું છે, તમે કોઈ બીજાને આપી દીધું, એને કોઈને બીજાને આપી દીધું, એને કોઈને બીજાને આપી દીધું, તો મતલબ કે એન્ડોર્સમેન્ટ થાય છે. આવું બિલ ઓફ એક્સચેન્જ જો ડિસઓનર થઈ જાય તો દરેક વ્યક્તિને કે દરેક પાર્ટીને નોટિસ આપવી કમ્પલસરી છે. કે માની લો કે મને મિસ્ટર રમેશે કોઈ એક બિલ ઓફ એક્સચેન્જ આપેલું હોય, મેં મિસ્ટર એને આપી દીધું, મિસ્ટર એ બીને આપી દીધું અને બીને આપી દીધું સીને આપી દીધું. તો માની લો કે મિસ્ટર સીને આવું જે બિલ ઓફ એક્સચેન્જ મળેલું હતું એ ડિસઓનર થઈ જાય, તો સી બીને નોટિસ આપશે, બી એને આપશે, એ મને આપશે અને હું પાછો કોને આપીશ, તો કે રમેશને આપીશ. તો ડિસઓનરની નોટિસ કમ્પલસરી ઈચ એન્ડ એવરીને પાર્ટીને આપવી પડશે. બટ હિયર ઇન કેસ ઓફ પ્રોમિસરી નોટ, કે પ્રોમિસરી નોટ જો ડિસઓનર થઈ જાય છે, ઇન ધેટ કેસ કે આવી કોઈ પણ નોટિસ આપવાની રિક્વાયરમેન્ટ નથી. So first complete promissory note, second complete bill of exchange. Now third one is a check. Check માં શું કહે છે? Check is a means by which a person who has fund in the hand of a bank withdraw the same or some part of it. મતલબ કે માની લ્યો કે જેની પાસે ચેક છે એ બેંકમાં જઈને જે અમાઉન્ટને વિથડ્રોલ કરી શકે એ ઇન્સ્ટ્રુમેન્ટને કહેવાશે ચેક. Here, a check is a kind of old bill of exchange, but it has additional qualification, namely, it is always drawn on a specific banker. મતલબ કે જનરલી એ પણ નેગોશિયેબલ ઇન્સ્ટ્રુમેન્ટ જ છે, બટ એના સર્ટેન રૂલ્સ રેગ્યુલેશન છે કે ચેકની અંદર કમ્પલસરી છે કે એ કોઈ બેંક ઉપર જ ડ્રોન કરેલો હોય છે. માની લો કે મારે કોઈને પૈસા આપવાના છે તો હું ચેક આપીશ, પાછો એ ચેક લઈને મારી પાસે આપશે તો હું પાછળ પૈસા આપીશ, તો એવું નહીં ચાલે. ચેક મતલબ કમ્પલસરી એ બેંક સાથે રિલેટેડ છે. હું કોઈને ચેક આપું છું, મતલબ કે મેં એને બિલ ઓફ એક્સચેન્જ મેં એને ચેક આપ્યો, મતલબ કે હું એને નેગોશિયેબલ ઇન્સ્ટ્રુમેન્ટ આપું છું, એ વ્યક્તિએ ચેક લઈને બેંકમાં જશે, ડિપોઝિટ કરાવશે, તો કમ્પલસરી બેંકની રિક્વાયરમેન્ટ પડશે. બેન્કર ઇઝ કમ્પલસરી. ઇટ ઇઝ ઓલવેઝ પેએબલ ઓન ડિમાન્ડ વિધાઉટ એની ડે ઓફ ગ્રેસ. કે ચેક ક્યારે ક્લિયર થશે, તો કે મેં જેને ચેક આપેલો છે એ વ્યક્તિ એ ચેક લઈને બેંકમાં જો જાય તો ને તો જ એ ચેક જે છે એ ક્લિયર થશે, અધરવાઇઝ નહીં થાય. મતલબ કે સામે ચાલીને બેંક એની પાસે નહીં આવે કે ચેક તમારી પાસે પડેલો છે લાવો ને ક્લિયર કરી જ આપું. તો વિધાઉટ ડે ઓફ ગ્રેસિંગ, કે કોઈ પણ એક્સ્ટ્રા ડે નહીં મળે, વિધાઉટ ડે ઓફ ગ્રેસિંગ એને જ્યારે પણ ચેક લઈને બેંકમાં જશે ઓન ડિમાન્ડ ઉપર ડાયરેક્ટલી એ ચેક ક્લિયર થઈ શકે. Negotiation. One of the essential feature of negotiable instrument is transferability. Negotiable instrument may be transferred from one person to another person either by the following way: by the negotiation or by the assignment.
means to say that endorsement. કે જનરલી નેગોશિયેબલ ઇન્સ્ટ્રુમેન્ટ ફ્રોમ વન પર્સન ટુ અનધર પર્સન ટ્રાન્સફર ક્યારે થાય તો કે બાય મે ઓફ ડિલિવરી ઓર નેગોશિએશન, કે એક વ્યક્તિ બીજા વ્યક્તિને ઇઝીલી ટ્રાન્સફરેબલ કરી શકતો હોય, દેટ્સ નોન એઝ અ નેગોશિયેબલ ઇન્સ્ટ્રુમેન્ટ. અધરવાઇઝ એ એન્ડોર્સમેન્ટ પણ કરી શકે, કોઈ એકની પાસેથી લેશે બીજાને આપશે, બીજાની પાસેથી લઈને પેલાને આપશે, દેટ્સ નોન એઝ એ એન્ડોર્સમેન્ટ ઓર અસાઇનમેન્ટ. તો એ રીતે પણ નેગોશિયેબલ પોસિબલ થઈ જાય. નેગોશિએશનમાં કહે છે એ લોકો કે ધ ટ્રાન્સફર ઓફ એન ઇન્સ્ટ્રુમેન્ટ બાય વન પર્સન ટુ અનધર પર્સન સો એઝ ટુ કોન્સ્ટિટ્યુટ ધ ટ્રાન્સફરી એ હોલ્ડર ઇઝ કોલ્ડ નેગોશિએશન, કે જેની પાસે લાસ્ટમાં નેગોશિયેબલ ઇન્સ્ટ્રુમેન્ટ છે દેટ પર્સન ઇઝ નોન એઝ એ હોલ્ડર પર્સન, અને એ જ વ્યક્તિને પૈસા મળશે. Negotiation means as to process by which a third party is constituted the holder of instrument as to entitle him to possession of the same and to receive the amount due thereon in his own name. કે જેની પાસે લાસ્ટમાં નેગોશિયેબલ ઇન્સ્ટ્રુમેન્ટ છે that person is entitled to receive that amount, કે એની પાસે જેટલી અમાઉન્ટ રિસીવ કરવાનો રાઇટ છે એ પોતે પોતાના નામ ઉપર એટલી અમાઉન્ટ રિસીવ કરી શકે ફ્રોમ એની પર્સન, કે કોઈ પણ પર્સન પાસેથી. નાવ હાઉ નેગોશિએશન ઇઝ પોસિબલ, મોડ્સ ઓફ નેગોશિએશન, કે કઈ રીતે તમે બિલ ઓફ એક્સચેન્જ હોય કે પ્રોમિસરી નોટ હોય કે ચેક હોય, કઈ રીતે તમે ફ્રોમ વન પર્સન ટુ અનધર પર્સન ટ્રાન્સફર કરી શકો. તો ફર્સ્ટ ઓફ ઓલ બાય ડિલિવરી, કે હું મારી પાસે એક ચેક છે હું કોઈ બીજાને આપી દઉં, સો જસ્ટ બાય ડિલિવરી ઓફ ધેટ ચેક આઈ કેન ટ્રાન્સફર, આઈ કેન નેગોશિએટ ધેટ બિલ ઓફ એક્સચેન્જ ઓર પ્રોમિસરી નોટ ઓર ચેક એટસેટ્રા. સેકન્ડ થિંગ બાય એન્ડોર્સમેન્ટ, કે મને કોઈની પાસેથી ચેક મળેલો હતો, મને કોઈની પાસેથી મળેલો છે ને હું એ ચેક કોઈ બીજાને ટ્રાન્સફર કરી દઉં છું, તો એન્ડોર્સમેન્ટથી પણ પોસિબલ છે. અને ડાયરેક્ટ ડિલિવરી મતલબ હું મારો ચેક લખીને કોઈને બીજાને આપું, એ રીતે ડાયરેક્ટલી પણ પોસિબલ થાય. સો જસ્ટ બાય વે ઓફ નેગોશિએશન, બાય ડિલિવરી, બાય મેર ડિલિવરી ઓફ ધેટ ડોક્યુમેન્ટ ઓર બાય વે ઓફ એન્ડોર્સમેન્ટ, બોથ ધ વે નેગોશિએશન ઇઝ પોસિબલ. નેક્સ્ટમાં કહે છે કેપેસિટી ઓફ માઇનર નોટ હેવિંગ પાવર ટુ કોન્ટ્રાક્ટ બટ he may become promisee. અહીંયા કોઈ પણ માઇનર પર્સન છે whose એજ ઇઝ જસ્ટ 18 years or less than 18 years, કે જેની એજ 18 years કરતાં ઓછી છે, that person can not be a promiser at any cost, કે એ વ્યક્તિ કોઈને પ્રોમિસ આપી શકશે નહીં, એ પ્રોમિસરી નોટ ઇસ્યુ નહીં કરી શકે, because that person is not liable, because એ લાયબલ છે જ નહીં, એ કોઈ કોન્ટ્રાક્ટને પરફોર્મ કરી જ ન શકે, because that person is a minor. But here that person can be a promisee, મતલબ કે એને કોઈ પ્રોમિસ આપી શકે કે હું માની લો કે મેજર પર્સન છું, હું માઇનર નથી, તો હું કોઈ બીજા માઇનર પર્સનને પ્રોમિસ આપી શકું કે ભાઈ મારે તને આટલા પૈસા આપવાના થશે. સો હું કોઈ બીજો વ્યક્તિ છે એને પ્રોમિસ આપી શકું, કે જે માઇનર છે હું એને પ્રોમિસ આપી શકું. તો હિયર માઇનર પર્સન કેન બી અ પ્રોમિસી, તો માઇનર પર્સન પ્રોમિસી બની શકે, બટ ધેટ પર્સન કેન નોટ બી અ પ્રોમિસર, પણ એ પ્રોમિસર બની શકશે નહીં. Now, how to discharge a negotiable instrument, કે જે પણ નેગોશિયેબલ ઇન્સ્ટ્રુમેન્ટ તમારી પાસે છે એને ડિસ્ચાર્જ કઈ રીતે કરશો, મતલબ કે એને કમ્પ્લીટ કઈ રીતે કરશો, લાસ્ટ અને ફાઇનલ સ્ટેપ એને કઈ રીતે પરફોર્મ કરશો. ડિસ્ચાર્જ કરું મતલબ કે તો કે જનરલી મારી પાસે કોઈ એક ચેક છે, કોઈ મને આપેલો હતો, આ ચેક લઈને હું બેંકમાં જઈને ડિપોઝિટ કરાવી દઈશ, મારા બેંક એકાઉન્ટમાં એટલા પૈસા જમા થઈ જાય, તો ચેક ડિસ્ચાર્જ થઈ ગયો કન્સિડર થશે. મેં કોઈને પ્રોમિસરી નોટ આપેલી છે, એ વ્યક્તિ એ ડેટ ઉપર મારી પાસે આવશે અને મને કહેશે કે ભાઈ પ્રોમિસરી નોટ આપેલી એટલે લાવો આટલા પૈસા, હું એને એટલું પેમેન્ટ કરી દઈશ, તો પ્રોમિસરી નોટ ડિસ્ચાર્જ થઈ ગઈ. મારી પાસે બિલ ઓફ એક્સચેન્જ છે, હું એ બિલ ઓફ એક્સચેન્જ લઈને જેની પાસેથી પૈસા લેવાના હતા એની પાસે જાઉં છું અને બિલ ઓફ એક્સચેન્જ આપીને એટલા પૈસા લઈને આવું છું, તો બિલ ઓફ એક્સચેન્જ ડિસ્ચાર્જ થઈ ગયું એવું કન્સિડર થશે. ઇટ મીન્સ ટુ સે ધેટ કે નેગોશિયેબલ ઇન્સ્ટ્રુમેન્ટની અંદર જે લાસ્ટ સ્ટેપ છે દેટ્સ નોન એઝ એ ડિસ્ચાર્જ, તો એને આપણે ડિસ્ચાર્જ તરીકે કન્સિડર કરશું. હિયર ડિસ્ચાર્જ મીન્સ રિલીઝ ફ્રોમ ધ ઓબ્લિગેશન, કે જે પણ તમારો ઓબ્લિગેશન છે કે ભાઈ હું પ્રોમિસરી નોટ ઇસ્યુ કરું છું, એટ ધેટ ટાઈમ આઈ એમ ઓબ્લાઇડ ટુ પે, મતલબ કે મારે એને એટલા પૈસા આપવા પડશે, મારી રિસ્પોન્સિબિલિટી છે, મારી જવાબદારી છે. બિલ ઓફ એક્સચેન્જ હોય એની અંદર પણ મારી રિસ્પોન્સિબિલિટી છે. સો ડિસ્ચાર્જ મીન્સ રિલીઝ ફ્રોમ ધ ઓબ્લિગેશન, કે તમે તમારા ઓબ્લિગેશનની અંદરથી રિલીઝ થઈ જાઓ છો, છૂટા થઈ જાઓ છો, દેટ્સ નોન એઝ અ ડિસ્ચાર્જ. તો કહે છે કઈ રીતે થઈ શકાય, તો ફર્સ્ટ ઓફ ઓલ બાય પેમેન્ટ, કે મેં પ્રોમિસરી નોટ આપેલી હતી, મેં કોઈને પ્રોમિસ આપેલો હતો કે મારે તને આટલા પૈસા આપવાના છે, એ વ્યક્તિ મારી પાસે આવશે, હું એને એટલા પૈસા આપી દઉં છું, સો જસ્ટ બાય વે ઓફ પેમેન્ટ, કે હું પેમેન્ટ કરીને ને એ પ્રોમિસરી નોટમાંથી છૂટો થઈ જઈશ. બાય એક્સપ્રેસ વેવર, એક્સપ્રેસ વેવર મતલબ કે જતું કરવું. માની લો કે મારે કોઈની પાસેથી પૈસા લેવાના હતા, મારી પાસે પ્રોમિસરી નોટ છે, મને કોઈ પ્રોમિસરી નોટ આપેલી હતી,
હું એક વ્યક્તિ પાસે જઈશ અને કહીશ કે તારે મને પૈસા આપવાના છે, બટ એમ કે અત્યારે મારી પાસે પૈસા નથી. હું જતું કરી દઉં કે ઓકે હવે મારા પૈસા નથી જોતા, બાય વેવર કે હું વેવ કરું, જતું કરું, તો પણ એ પ્રોમિસરી નોટ કેવી થઈ જાય તો કે ડિસ્ચાર્જ થઈ જાય. બાય કેન્સલેશન મતલબ કે જે પ્રોમિસરી નોટ મેં ઇસ્યુ કરેલી હતી હું એ પ્રોમિસરી નોટને કેન્સલ કરી દઉં તો પ્રોમિસરી નોટ ઓટોમેટિકલી શું થઈ જાય, ડિસ્ચાર્જ થઈ જાય. બાય મટીરિયલ અલ્ટરેશન ઓર લેપ્સ ઓફ ટાઈમ, કે મારી પાસે કોઈ એક ચેક હતો, તો ચેકની જનરલી ટાઈમ પિરિયડ કેટલો હોય કે મારી પાસે ચેક હતો, હું બેંકમાં જઈને એ ચેકને ડિપોઝિટ કરાવી શકતો હતો, બટ એક્સપાયરી ઓફ 3 મંથ કે 90 ડેઝ, જનરલી 90 દિવસ સુધી કોઈ એક ચેકની વેલિડિટી હોય છે, એ ચેક જો એક્સપાયર થઈ જાય, 2-3 વર્ષ થઈ ગયા, જો ચેક ઓટોમેટિક એક્સપાયર થઈ ગયો, મતલબ કે લેપ્સ ઓફ ટાઈમ કેવો થઈ ગયો, લેપ્સ થઈ ગયો, સો ઓટોમેટિકલી એ ચેક કેવો થઈ જાય છે, ડિસ્ચાર્જ થઈ જાય છે. બાય મટીરિયલ અલ્ટરેશન મતલબ કે કોઈ પણ ચેન્જીસ કરીને, કે હું એમ કહું કે 1 એપ્રિલે મારે તને પેમેન્ટ કરવાનું છે, એટ ધેટ ટાઈમ આઈ એમ લાયબલ ટુ પે 1000 રૂપીઝ ઓન એ 1 એપ્રિલ, કે મારે 1 એપ્રિલે આપવા પડશે. માની લો કે હું એની અંદર કોઈ પણ જાતનું અલ્ટરેશન કરું છું કે ભાઈ હું 1 એપ્રિલે નહીં પહોંચી શકું, મારે 10 એપ્રિલે તને પેમેન્ટ કરવું છે, સો એની અંદર હું ચેન્જીસ કરું છું, અલ્ટરેશન કરું છું, અને 1 એપ્રિલ ટુ અલ્ટરનેટિવ ડેટ મતલબ કે 10 એપ્રિલ કરી દીધી, તો મતલબ કે 1 એપ્રિલ વાળો જે એક પ્રોમિસરી હતું એ કેવું થઈ જાય છે, ડિસ્ચાર્જ થઈ જાય છે ઓટોમેટિકલી, બીકોઝ એ પ્રોમિસરી નોટની અંદર મેં અલ્ટરેશન કરેલું છે, ચેન્જીસ કરેલા છે. સો બાય વે ઓફ અલ્ટરેશન યુ કેન ડિસ્ચાર્જ ધી એની bill of exchange, promissory note or any negotiable instrument. Dishonor, it may be by non-acceptance or by non-payment. Dishonor થઈ જાવ મતલબ કે બાઉન્સ થઈ જાવ. તમને કોઈ ચેક આપેલો હોય, તમે ચેક બેંકમાં લઈને જાઓ છો અને બેંકવાળા એમ કે આ ચેક નહીં ચાલે, એની અંદર સાઇન ખોટી છે, અથવા આના એકાઉન્ટમાં એટલી બેલેન્સ છે જ નહીં, ચેક શું થઈ ગયો, બાઉન્સ થઈ ગયો, દેટ્સ નોન એઝ એ ડિસઓનર. તમને કોઈ પ્રોમિસરી નોટ આપેલી હોય, તમે ડેટ આવે પ્રોમિસરી નોટ લઈને એ વ્યક્તિ પાસે જાઓ છો અને કહો છો કે તે મને આટલે અમાઉન્ટ પેમેન્ટ કરવાનું પ્રોમિસ આપેલું હતું, 1000 રૂપીઝ લાવ, સામેવાળો પર્સન એમ કે છે કે નથી દેવા, થાય કરી લે, તો દેટ્સ નોન એઝ એ ડિસઓનર, તો બાઉન્સ થઈ ગયું, ડિસઓનર થઈ ગયું. તમને કોઈ બિલ ઓફ એક્સચેન્જ આપેલી હતી, બિલ ઓફ એક્સચેન્જ લઈને તમે એની પાસે જાઓ છો અને કહો છો કે આટલી અમાઉન્ટ આપવી પડશે, સામેવાળી વ્યક્તિ અગેન્સ્ટ હાથ ઊંચા કરી દે, કહે છે કે નથી દેવા, સો દેટ્સ નોન એઝ એ ડિસઓનર, મતલબ કે બાઉન્સ થઈ જાવ. સો ઇટ મે બી બાય નોન એક્સેપ્ટન્સ ઓર બાય નોન પેમેન્ટ, મતલબ કે કોઈ વ્યક્તિ બિલ ઓફ એક્સચેન્જ એક્સેપ્ટ કરવાની ના પાડી દે, પેમેન્ટ કરવાની ના પાડી દે છે, તો એને કહેવાશે ડિસઓનર. A bill of exchange can be dishonored by non-acceptance in the following way, કે જનરલી કઈ રીતે બિલ ઓફ એક્સચેન્જ જે છે એ કઈ રીતે ડિસઓનર થાય, does not accept 48 hours from the time of presentment, કે જ્યારે પણ તમે એ બિલ ઓફ એક્સચેન્જ લઈને વ્યક્તિ પાસે જાઓ છો એ 2 દિવસ સુધી, મતલબ કે જસ્ટ 48 અવર્સ સુધી એ એક્સેપ્ટ નથી કરતો, તો એ ડિસઓનર થઈ ગયેલું કન્સિડર કરવામાં આવશે. ડ્રોઈ ઇઝ ફિક્ટિશિયસ પર્સન, તમને જેની પાસેથી પૈસા લેવાના હતા એ વ્યક્તિ પાસે તમે જાઓ છો, કે જે વ્યક્તિને પૈસા આપવાના છે એવો ફિક્ટિશિયસ પર્સન છે, એકચ્યુઅલમાં એવા નામનો કોઈ પર્સન છે જ નહીં, તો એ બિલ ઓફ એક્સચેન્જ કે જે પણ છે ડિસઓનર કન્સિડર કરવામાં આવશે. ડ્રોઈ હેઝ બીકમ ઇન્સોલ્વન્ટ ઓર ડ્રેડ, કે જેની પાસેથી પૈસા લેવાના છે એનું ડેથ થઈ જાય અથવા તો ઇન્સોલ્વન્ટ ડિક્લેર થઈ જાય, નાદાર જાહેર થઈ જાય, તો પણ તમને તમારા પૈસા નહીં મળે, બિલ ઓફ એક્સચેન્જ કન્સિડર એઝ એ ડિસઓનર. એન્ડ ડ્રોઈ ઇઝ ઇનકમ્પિટન્ટ, મતલબ કે ડ્રોઈ તો જીવે છે બટ એ પૈસા આપવા માટે હવે ઇનકમ્પિટન્ટ છે, માની લો કે કોમામાં વયો જાય છે, તો એ વ્યક્તિ પૈસા નહીં આપી શકે, તો બિલ ઓફ એક્સચેન્જ કેવું કન્સિડર કરવામાં આવશે, ડિસઓનર. ક્રોસિંગ ઓફ ચેક, તો ચેકના ટાઈપ્સ આપેલા છે કે ચેક જનરલી કઈ રીતના હોય, તો ફર્સ્ટ ઓફ ઓલ એક ચેક આવે છે જે ઓપન ચેક, બેરર ચેક, અને સેકન્ડ આવે જે છે ક્રોસ કરેલો ચેક, મતલબ કે ડાયરેક્ટલી ડિપોઝિટેડ ઇન બેંક અકાઉન્ટ. તો બે રીતના ચેક હોય છે, એક હોય છે ઓપન ચેક. ઓપન ચેકમાં શું હોય કે માની લો કે હું કોઈ પણ પર્સનને ચેક લખીને આપું છું, તો એની અંદર હું ડેટ લખીશ, એની અંદર હું અમાઉન્ટ લખીશ, ફોર એક્ઝામ્પલ 1 લાખ રૂપીઝ, 1 લાખ રૂપીઝ ઇન અ વર્ડ, 1 લાખ રૂપીઝ ઇન અ અમાઉન્ટ, તો જે પણ જે છે લખું છું અંકમાં, સાઇન પણ કરીને આપું છું, પણ ઉપર જે ફર્સ્ટ લાઈન હોય ટુ પે, કે કોને આપવાના થાય, એની અંદર કોઈ વસ્તુ લખીને આપતો નથી, તો એ ઓપન ચેક છે. એ વ્યક્તિ પોતે પોતાના નામ ઉપર પણ લઈ શકે, એ વ્યક્તિ પોતે બીજાને કોઈને ટ્રાન્સફર પણ કરી શકે, સો દેટ્સ નોન એઝ એ ઓપન ચેક ઓર અ બેરર ચેક. અને ક્રોસ ચેકમાં હું શું કરું છું, તો કે ચેકની અંદર બે આડા લીટા કરીને ક્રોસિંગ કરીને આપું છું, એની અંદર લખું છું એકાઉન્ટ પે ઓનલી, અને ટુ પેની અંદર સામેવાળા વ્યક્તિનું નામ લખી નાખું કે મિસ્ટર એબીસી એન્ડ કંપની ઓનલી, તો એ જ વ્યક્તિને અમાઉન્ટ એના એકાઉન્ટમાં જ ડિપોઝિટ થશે, બીજો કોઈ પણ પર્સન
પર્સન આ ચેકને એક્સેપ્ટ કરી શકશે નહીં, બીજા કોઈ પણ પર્સનને આ ચેકના અમાઉન્ટ મળશે નહીં. દેટ્સ નોન એઝ એ ક્રોસ ચેક. તો ક્રોસ ચેક ઇઝ અ સ્પેસિફિક પર્સન ઓનલી, કે ઓ એક સ્પેસિફિક પર્સનને આપી શકાય એને ક્રોસ ચેક કહેવાય. ઓપન ચેક એ જનરલી કોઈને પણ આપી શકાય. નેક્સ્ટમાં આપેલું છે ડિફરન્સ બિટવીન ચેક એન્ડ બિલ ઓફ એક્સચેન્જ. દેટ ડિફરન્સ બિટવીન ચેક્સ એન્ડ બિલ ઓફ એક્સચેન્જ, કે ચેક કોને કહેવાય અને બિલ ઓફ એક્સચેન્જ કોને કહેવાય. સો ધીસ પોઈન્ટ વી વિલ continue from the next lecture.